કરોડ દસ કોઈ મારી વસઈ કરનારી વસઈ જેવો ભગવરાયો મારા હર્ષદ ભુવાજીની આગવી ઓળખ અમદાવાદ 10 કોઈ કરોડ ઉપર નોમના નિશાન રાશો જગત દુનિયા બોલી ન ફરી જાય મારી હર્ષદ ભુવાજીની વાદળ બોલાય રહીના દોણા જેટલું શેઠું ના બોલે પાડોશમાં વાત કરવા વાળું ના મળવા એ દાડો મારી હર્ષદ ભુવાજીની માતા હો ભરલી સતનો વાજો જાવો દેવની વિરાતી અમદાવાદ મજિયારું કરનારી શિકોતર માતા શું ભાઈ એ લ્યો દરેક ની જેત હશે ઠાકોર આયલા મહેમાનો 18 વર્ષની જેત હશે મારા શિકોતર નો પ્રભુ એવું કહેશે મારો શિકોતર નો રોમ એવું કહેશે ભાઈ ગવેવા ગાયેલું નહીં જાય મારું ધૂણેલું નહીં જાય આ વેળાએ સભાની પલોઠી વારેલી નહીં જાય એવું મારો શિકોતર નો પ્રભુ કહેશે એ મોરસદ બુવાનું ભણતર ભરેલી શિકોતર શું ભાઈ એ ઢોલી બોરિયો હજાવ બતાવીશું એ મારા આંખનો હુડો લુકવા શિકોતર આઈ અવસર હોનાનો મારો શિકોતરનો રોમ કેશ વિપુલ રાજુ ગવૈયો આ રેડીએ કોદળો રંડાપો ને વિઠવા દેવો મારો શિકોતરનો રોમ કેશ ભાઈ
એ અમારા દેવનો ડાયરો છે ભાઈ. જગતની મહેફિલ અલગ હોય છે ને મારા દેવના ડાયરાની મહેફિલ અલગ હોય છે ભાઈ. એ હારી હમસણ નાલું તો ભર્યું મારું શિકોતરનું વેણ છે. એ બરોબર વેળા ચોઘડિયા બરોબર હું વહીનો ગોદરો હુનો મિલીને ઘડી બે ઘડી બનાસકાંઠા બાજુ વળીએ છું ભાઈ. શું કહું છું તો આ વેલે ખમાનું ખાતર ના વવરવું તો ભર્યું મારું શિકોતરનું વેણ છે ભાઈ. આ તમારા નોખેલા ફૂલકાલ કરમાઈ જશે એવું મારો ભરભુ કહેશે. શું કહું છું વિપુલ ગવાયો આ તમારા જગતના નોખેલા ફૂલકાલ કરમાઈ જશે એવો મારો રોમ કહેશે. પણ આયેલી બુનોએ આયેલા ધર્મોએ આશિયેલી છે આ ફૂલકાલ કરમાઈ જશે. પણ આની આ ફૂલમાં પાછી કડી નાખી લાવું તો ભર્યું મારું શિકોતરનું વેણ છે એવું મારા શિવા વેળાની માતાના વેણ છે ભાઈ. અર જગડીએ વેળાએ શું કહું છું દેવ મળ્યું છે ને હાચવી જણજો. પાણી કરતા પાત્રા રહેજો મારા પ્રભુના રોમ કહેશો ભાઈ. સરપંચ જે બનશે ભાઈ બેઠા વેળાએ સમય ચોઘડિયાના મારા રોમ કહેશે હવની લેખા લેવાની છે ભાઈ. દરેકની જે બનશે જોયો મુખી વગર કશું ના થાય. હું કહું છું ગામમાં મુખી અને કુટુંબમાં ભૂવો હોવો જરૂરી છે મારો રોમનો ભગવાન કહેશે. હું કહું છું એટલે વેળાએ સમયે આ વેળાના મારા પ્રભુ રોમ લખી લીધા છે ભાઈ. અને મોડવો ખૂનાનો થઈ ગયો મારા પ્રભુના રોમ કહેશે ભાઈ. શું કહું છું ના લેતા લોન કે ના લેતા વ્યાજવા માળામાં પાછા પંખી ભેરા થયા છે વેરાવા ના દેતા. શું કહું છું અને આ દેવની ઓળખાણ રાખી છે કોદાળો જવા ના દેતા. કાકે હીરો હંમેશા કોલસામાંથી ચમકશે કોલસાની ખાણમાંથી જ હીરો ચમકશે ભાઈ. એમ વેળા સમય પાછી રહી છે આ રતનપુર ગવરાઈ નાખ્યું છે. હું કહું છું તો એક દાડો સમય ને વેળા આ વીરને તમારી કાળકા બનાવશે. હું એમ કહી દઈશ કાલ હવાર બની જશે કશું નહીં બનવાનું. જગતની બોલો કહેશે કાલ હવાર બની જશે નહીં બનવાનું. જૌદી તમારા દીવાની ઓળખાણ સાચી નહીં હોય, જૌદી તમારા દીવાના રોમ આચા નહીં હોય અને જૌદી જીગા હું કહું છું આ કાળકાન અને વીરના તમારી બાજુ લમણો નિવારવું હોય તો બધી બધું નકામું છે ભાઈ. અમે દેરા તો આશીના છે ભાઈ. હું કહું છું અમારી આશી આ ભગવાનના ચોપડે લખાઈ છે ભાઈ. અને અવસર કરવો એ દેવનો કરવો છે વિપુલ. હું કહું છું તમારી કોઈ અમની કોઈની દેવળ નહીં પણ આ દેવે બનાવ્યું છે ઓળખાણ રાખજો. સમય જાહ વેળા જાહ પળ જાહ ચોઘડિયું જાહ અને આ ઓળખાણ આગવી આલી છે નાગવો શીખવો રતનપુરમાં ના લગાવો તો મારું નામ માતા નથી. શિકોતર ક્યાં એક સમય માટે દીવાનું ઘી ખાઈ જજો પણ દેવનું વેણ ના ખાતા. તો તમે ધાર્યું નહીં હોય વિચાર્યું નહીં હોય હું શિકોતર ના બનાવું તો મારી હર્ષદ ભુવાજીની શિકોતરનું વેણ ચાલ્યા. રતનપુરના ઠાકોરના ઓગણ કોઈ દાડો દૂધ બાજરીના દીકરા શિકોતર નેઠવા નહીં દઉં. ભગવાન દરેકની આશા પૂરી કરશે મારો ભગવાન કહેશે. બોન દીકરીએ મજા કહું છું, ગાય કુંવર છે મજા કહું છું, દૂધ બાજરી દીકરી કોદાળો ઘર પણ નહીં જાય એવો અમારા વહાઈની માતાના વેણ છે ભાઈ. એ જીગા મુહાળા તેની શબ્દની માતા છું ભાઈ. હવાર પર દાડો ઉગશે રાજા કરણની વેળા બનશે ભાઈ.
અન જગતમાં વીર મળ્યો તો કે નતો મળ્યો એવી વેળા નહીં બનવા દેવો મારો શિકોતરનો ભગવાન કહેશે ભાઈ. એટલે ફળોનો રાજા ગવૈયો જીગા ભાઈ થોડી વાર ચા પીવા દેજો, કોઈ ફૂલ ના ઉડાડતા. જગત ને હું કેવું છે એની ખબર નહીં, પણ મારે શિકોતરની ઓળખાણ અલગ છે એવું મારા ભગવાન કહેશે ભાઈ. જગતમાં ફળોનો રાજા કેરી છે ભાઈ એવું મારો ભગવાન કહેશે. હું કહું છું બિલકુલ, પણ સીઝન આવે ને એટલે ભાઈ 1 કિલોના ભાવે જ વેચાય છે. હું કહું છું હું નહીં જ્યાં ભાઈ, શું કહું છું, સીઝન આવે એટલે ભાઈ કિલોના ભાવે જ વેચાય છે. સીઝન હોય કે આઉટ સીઝન હોય, મારું શ્રીફળ કોઈ દાડો કિલોના ભાવે નહીં વેચાય. શું કહું છું, એટલે રાજા બની કોઈ કોદા નહીં કાઢી લેવાના. શું કહું છું, બનવું હોય તો મારા શ્રીફળ જેવો બનજો, જગતમાં નંગમાં જ વેચાશે મારો ભગવાન કહેશે. એનો હિસાબ નંગમાં જ થશે. વિપુલ લેવો મારો રામ કહેશે ભાઈ. હું કહું છું એટલે આ વેળા આ સમયે ઠાકોરો બરોબર તમારું વાદરેલું પહોંચી ગયું. હું કહું છું એટલે એવું કહેવાનું ના હોય કે શંકરના ચોપડે લખાઈ ગયું. જે દાડા વીટની કાળકાની વેળા બની હોય તે દાડનું લખાઈ ગયેલું જ હોય. અમારા દેવનો તો ખાલી આશી ચાલવાની હોય. હું કહું છું બાકી ગવરાયું છે તેને ગવરાયું છે, આ ફૂલ વેર્યા છે તેને વેર્યા છે, આ પંચસભા ભેરી કરી છે તેને ભેરી કરી છે. એવા મારા રોમ છે ભાઈ. આ ગાયેલું ધૂળેલું બેઠેલું કોઈનું ગાયું આખું પાછું જવાનું નહીં. આ મોડવે કોકે પાણીનો પાલો પાયો છે એને મારી રતિભર આશી મળશે એવું મારો ભગવાન કહેશે ભાઈ. એવા વીરના આશીર્વાદ છે, તમારી કાળકાના આશીર્વાદ એવા મારા દરેક ભક્તોને જે કેવું છું વિપુલ, તમારું આયેલું નહીં જાય, મારું ધૂણેલું નહીં જાય. અને હોળ અંબાર ઓળખાણ રાખીને લેજો તો મારું નામ દેવ લ્યો ભાઈ દરેકની છે.